નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર। તો મિત્રો, આપ જે સામે બોર્ડ જોઈ રહ્યા છો એ માલનાથ મહાદેવનું બોર્ડ છે અને આપણે ત્યાં જઈ રહ્યા છીએ। તો મારી સાથે બન્યા રહેજો। ચેનલની અંદર નવા હોય તો ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જો આવું સરસ મજાનું લોકેશન છે, મોરલા પણ ટવકી રહ્યા છે, તમને અવાજ આવતો હશે। તો મિત્રો ચાલો મારી સાથે આપણે ત્યાં જઈએ છીએ। તો મિત્રો, આ માલનાથ મહાદેવનું આવું કંઈક લોકેશન આપણને જોવા મળે છે। આપ જે જોઈ રહ્યા છો એમ કે ઉપર પવનચક્કી ફરી રહી છે, ફરતી ડુંગરમાળા આપણને જોવા મળે છે અને તેની વચ્ચોવચ્ચ એ ભગવાન માલનાથ મહાદેવ એ બિરાજમાન થયેલા આપણને જોવા મળે છે। એ આ માલનાથ મહાદેવનું મંદિર છે। મિત્રો, થોડીક આપણે માહિતી લઈએ કે આ માલનાથ મહાદેવનું મંદિર જે છે એ ભાવનગર જિલ્લાના ભંડારિયા પાસેના ખોખરા વિસ્તારની રમણીય એવી માલનાથ ડુંગરમાળા છે અને આ ટેકરીઓની વચ્ચે એ માલનાથ મહાદેવનું પુરાતન એવું શિવ મંદિર આવેલું છે। શ્રી માલનાથ મહાદેવની સ્થાપના આશરે 650 વર્ષ પૂર્વે ઈસવીસન 1000 એટલે કે 1354માં એક વણિક શેઠ દ્વારા કરવામાં આવી હતી। જો અહીં લખેલું છે, પ્રેમ સે બોલો જય માલનાથ, જય માલનાથ મહાદેવ, એવું અહીંયા આપણને બોર્ડ પણ જોવા મળે છે। તો આ વણિક શેઠ દ્વારા એમની સ્થાપના કરવામાં આવી હતી અને મિત્રો, આપણને આ મહાદેવના દર્શન થાય છે, આપણે એમને નમન કરીએ છીએ મિત્રો। અને આ જે મંદિરનો જીર્ણોદ્ધાર જે છે એ ભાવનગરના રાજા તખ્તસિંહજી દ્વારા સપ્ટેમ્બર 1887માં કરવામાં આવ્યો હતો, એવું અહીંયા એ આપણને લખેલું પણ જોવા મળે છે। ત્યાં જો અહીંયા બાજુમાં જ માલનાથ મહાદેવની બીજું પણ નાનું મંદિર તમને જોવા મળશે। તો આપ જોઈ શકો છો, આ માલનાથ મહાદેવની ડુંગરમાળા જે છે એ ભાવનગર જિલ્લામાં આવેલી એક મોટી ડુંગરમાળાનું નામ છે। તો આખી માલનાથની ડુંગરમાળા છે, જેને માળ ડુંગરમાળા પણ કહે છે। તો એના ઉપરથી આપણે આ મહાદેવનું મંદિર એવું માલનાથ એવું રાખવામાં આવેલું જોવા મળે છે। જો આવું કંઈક સરસ મજાનું મંદિર જોવા મળે છે મિત્રો, અને તમને માહિતી આપી દઉં કે આ મંદિરની બાજુમાંથી જ એક સરસ મજાનું લોકેશન આપણને જોવા મળે છે કે જ્યાંથી આપણે પર્વત ઉપર જવાનું છે મિત્રો। એ પગપાળા કેરી છે, પરંતુ સરસ મજાની છે। જો અહીંયા લખેલું છે કે પંખી પાણી પીને છે ઘટે ના સરિતા કા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર, એવું આપણને ત્યાં ભગવાન શિવની જે તો મિત્રો, આપણે માલનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ આ માળ ડુંગર ઉપર। મિત્રો, એ મંદિર છે એની બાજુમાંથી જ એ રસ્તો જાય છે। જો આવા પગથિયા છે, ત્યાંથી તમારે આગળ આવી જવાનું છે અને આ સરસ મજાનો વડ છે અને એની નીચે આ માલનાથ મહાદેવનું મંદિર છે।
અને એની બાજુમાંથી જ આ રસ્તો એ પસાર થાય છે. ત્યાંથી તમારે ઉપર આવી જશો એટલે ત્યાં તમે આ માળ ડુંગર ઉપર આવી શકશો. અને મિત્રો બાજુમાં તમને આવો એક કૂવો પણ જોવા મળશે, તો એ રસ્તેથી આપ એ ઉપર આવી જજો મિત્રો. ત્યાં જો આ ટાઈપનો આખો રસ્તો તમને જોવા મળશે મિત્રો. કેડી પ્રકારનો રસ્તો છે, વચ્ચે પથરા પણ આવે છે. તો મિત્રો શાંતિથી આપ એકદમ જાળવીને આ રસ્તા ઉપર આવી શકો છો મિત્રો. અને વધારે તમારે ઉતાવળ કરવાની નથી, કારણ કે જો વરસાદ વધારે હોય તો લપસવાની સંભાવના પણ રહી શકે છે. તો મિત્રો જુઓ, હું છું, ધ્રુવ છે અને એના મમ્મી છે, અમે ત્રણેય એ જઈ રહ્યા છીએ આ રસ્તા ઉપર. તો આ રીતનો કંઈક રસ્તો છે મિત્રો. તો થોડીક તમને માહિતી આપી દઉં કે માળનાથની જે ડુંગરમાળા જે છે એ પૂર્વ પશ્ચિમ ભાવનગરથી ભંડારિયાથી લઈને પાલીતાણા સુધી લગભગ 70 કિલોમીટર સુધી અને ઉત્તર દક્ષિણમાં સિહોરથી લઈને તળાજા સુધી લગભગ 50 કિલોમીટર સુધીમાં મોટે ભાગે સળંગ તેમજ કેટલીક જગ્યાએ કેટલાક ઠેકાણે તૂટક પથરાયેલી આ પર્વતમાળા આપણને જોવા મળે છે. અને આ પર્વતમાળા ઉપર એ પવનચક્કીઓ દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. મિત્રો ચોમાસામાં આ ડુંગરમાળા પર 2 થી 3 ફૂટ ઊંચાઈનું ઘાસ એ છવાઈ જાય છે. એટલે જો મિત્રો અત્યારે ચોમાસાનું એ સિઝન છે, એટલે સરસ મજાની પ્રકૃતિ જે છે અહીંયા ખીલેલી જોવા મળે છે. તો આ ઘાસ પણ આપણને અહીંયા જોવા મળે છે. તો જો આ ટાઈપની આખી પવનચક્કી તમને જોવા મળશે મિત્રો. તમને હું એકદમ નજીકથી આ પવનચક્કી બતાવવાનો છું મિત્રો, અને એના પાંખડા કેવા હોય એ પણ હું તમને બતાવવાનો છું. તો મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો આ વિડીયોની અંદર, અને છેલ્લે સુધી જોજો મિત્રો. ખૂબ જ સરસ મજાનો વિડીયો આવેલો છે. તો મિત્રો ખાસ તમને માહિતી આપી દઉં કે અહીંયા આખું આ રળિયામણા દ્રશ્યો આપણને ઘણા બધા જોવા મળે છે. તો ભાવનગર થઈને એ ઘણા બધા ફાટાઓમાં વહેતી માલેશ્રી નદીનું ઉદ્ગમ સ્થાન પણ આપણને આ માળનાથની ડુંગરમાળામાં આવેલું જોવા મળે છે. તો જો આ ટાઈપનો આખો એક નજારો આપણને ત્યાં જોવા મળે છે, અને આવા રસ્તા આપણને જોવા મળે છે. તો મિત્રો ખાસ આપ થોડીક એ પ્રેક્ટિસ કરી શકો છો અહીંયા ટ્રેકિંગ માટેની, અને એ રીતના ઉપર જઈ શકો છો. ડુંગર જે છે બહુ વધારે ઊંચો નથી મિત્રો, પરંતુ જો ગરડા કોઈ વ્યક્તિ હોય તો એમના માટે થોડુંક અઘરું એ બની શકે છે મિત્રો. બાકી તો ફટાફટ આપ ડુંગરો ચડી શકો છો. ખૂબ જ નાનો ડુંગર છે, અને ત્યાંથી આવું કંઈક લોકેશન આપણને જોવા મળે છે મિત્રો. વચ્ચે તમે એ પોઈન્ટ ઉપર ઊભા રહેશો તો સરસ મજાના સેલ્ફી પોઈન્ટ પણ જેવું પણ જોવા મળશે, અને ત્યાંથી તમે એ આ જોઈ પણ શકો છો આખી ડુંગરમાળાને, અને જે પવનચક્કીઓ છે એને પણ આપ નિહાળી શકો છો. તો જો આખી આ માળની ડુંગરમાળા આખી પથરાયેલી આપણને જોવા મળે છે, અગાઉ આપણે વાત કરીએ એમ. અને ત્યાં આપણને એક શિવાલય જોવા મળે છે, એ છે માળનાથ મહાદેવનું શિવાલય. તો ચોક્કસથી મિત્રો આપ અહીંયા આવી શકો છો. ચેનલની ઉપર આપ જો નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે મિત્રો. ખાસ ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને એક મોટિવેશન પણ મળ્યા કરે મિત્રો. તો આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છીએ, અને આવું કંઈક ત્યાંનું લોકેશન આપણને જોવા મળે છે. અને સરસ મજાનું આપણને નીચે ખાઈઓ જેવું એ જોવા મળશે, અને સરસ મજાનું ઘાસ પણ ઉગી ગયેલું છે. એટલે આખું એ આપણને લીલોતરી બધે બાજુ ફેલાયેલી આપ જોઈ શકો છો. અહીંયા ચારે બાજુ તમને લીલાછમ એવા ડુંગરો જોવા મળશે મિત્રો. આ એક અદ્ભુત લાવો હોય છે જીવનનો. આપ આ રીતના પ્રકૃતિના જો શોખીન હોય, આપ જો પ્રકૃતિ પ્રેમી હોય, તો ચોક્કસથી મિત્રો આપ અહીંયા આવી શકો છો, અને આપને ખૂબ જ આનંદ આવશે અને ખૂબ જ મજા આવશે. તો આપ અહીંયા આવી શકો છો. જો આપણે આ ડુંગર ઉપરથી ચાલી રહ્યા છીએ, આ ટાઈપનો કંઈક ડુંગર છે ત્યાં, અને ત્યાંથી તમારે આગળ એ જવાનું હોય છે. અને પવનચક્કી ત્યાં તમને 2-3 જોવા મળશે. એકદમ નજીકથી આપ એને જોઈ શકો છો, અને કઈ રીતના વિદ્યુત ઉત્પન્ન થાય છે એ પણ આપ ત્યાં જઈને જાણી શકો છો મિત્રો. તો અહીંયા મિત્રો આપણને આ ચણા ચાટ એ જોવા મળે છે. તો આપણે મિત્રો એની પાસે ઓર્ડર આપી દીધો છે બનાવવા માટેનો.
તો જો મિત્રો આ રીતના એ કંઈક ચના ચાટ ગરમ એ બનાવી રહ્યો છે. તો આ લોકેશનની અંદર તમે જો આનો પણ આનંદ એ લઈ શકો છો અને ચના ચાટ પણ ખાઈ શકો છો. તો જો મિત્રો ચના ચોર ગરમ લઈ લીધું છે આપણે અને ખાવાની શરૂઆત કરીએ બધા. તો ચાલો મારી સાથે ચના ચોર ગરમ ખાવા માટે. અને આ મારનાથ મહાદેવની આ જ મજા છે મિત્રો. અહીંયા ડુંગર ઉપર આવીને તમે કંઈક નાસ્તો અથવા તો કંઈક લેશો તો તમને એનો પ્રકૃતિનો આનંદ કંઈક અલગ જ આવશે. તો ચાલો મિત્રો ચના ચોર ગરમ ખાવાની શરૂઆત કરીએ. તો મિત્રો હું તમને જે પવનચક્કીની વાત કરતો હતો ત્યાં આપણે ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ અને જો ત્યાં આપણને આવી પવનચક્કી તમને ખૂબ જ નજીકથી જોવા મળશે. અહીંયા તમને કદાચ વિડીયોની અંદર નાની દેખાતી હશે પરંતુ એના પાંખડા જે છે એ ખૂબ જ મોટા આપણને જોવા મળે છે. તો એ પણ હું તમને બતાવવાનો છું. એના પાંખડા જે કેટલા મોટા હોય છે અને આટલા ઘેરાવાની અંદર એ આપણને નાખેલી જોવા મળે છે. જો આ એના પાંખડું છે, એક જ પાંખડું અહીંયા આપણને જોવા મળે છે ને લંબાઈ આટલી છે. ને નજીકથી પણ આપણે જોઈશું અહીંયા જો લખેલું છે નાથ હિલ્સ, એટલે જે મારનાથ જેને કહીએ છીએ નાથ હિલ્સ. જો અહીંયા અલગ અલગ આગળ પણ પવનચક્કી માટે સરસ મજાનું લોકેશન અહીંયા એ સેટ થયેલું આપણને જોવા મળે છે. તો જો આટલું એનું પાંખડું છે, આટલું મોટું. મિત્રો હું પણ પહેલી વખત એનું પાંખડું જોઈ રહ્યો છું આ પવનચક્કીનું અને ખૂબ જ મોટું એ પાંખડું આપણને જોવા મળે છે. દૂરથી કદાચ આપણે એ નાનું લાગતું હશે. જો અત્યારે વરસાદ એ મુશળધાર વરસી રહ્યો છે તો આપણે એ પાંખડાની નીચે જ બેસી ગયા છીએ. તો આપણને આ રીતનું આખું લોકેશન ત્યાંથી તમને જોવા મળશે. એક વખત તમને આખો વ્યૂ એ બતાવવાનો પ્રયત્ન કરેલો છે તો આપ એ પણ જોઈ શકો છો. જો આજુબાજુની હરિયાળી ખૂબ જ મનમોહક એવી આપણને જોવા મળે છે તો આપ એનો આનંદ એ ચોક્કસથી લઈ શકો છો અને અહીંયા આપ આવી શકો છો મિત્રો. અને આ લોકેશન ખૂબ જ સરસ મજાનું છે તો આપ એ પણ જોઈ શકો છો. જો આ રીતની પવનચક્કીનું આખું પાંખડું આપણને અહીંયા એક મૂકેલું જોવા મળે છે. તો આ રીતનું એનું આ પવનચક્કીનું પાંખડું છે. આ ખૂબ જ મોટું છે અને મિત્રો જો આ રીતનું કંઈક અંદર હોય છે પણ હું તમને અહીંયા બતાવી રહ્યો છું મારા વિડીયોની અંદર. સૌ પ્રથમ વખત કદાચ તમે અગાઉ જોયું હોય કે ન જોયું હોય પરંતુ આ રીતનું આપણને આ પવનચક્કીનું એક પાંખડું જોવા મળે. તો મિત્રો આપણે મારનાથ છે અને જો આ વરસાદના અમી છાંટણા થઈ ગયા છે અને સરસ મજાનું લોકેશન અહીંયા આવી રહ્યું છે અત્યારે. આપણા મિત્રો પણ આપણને કહી રહ્યા છે કંઈક. અને જો આ રીતનું આખું લોકેશન આપણને અહીંયા દેખાઈ રહ્યું છે અને આ વરસાદની અંદર ખૂબ જ અલગ આનંદ આપણને જોવા મળે છે. એ તમે જ્યારે અહીંયા આવશો ત્યારે એનો આનંદ જ અલગ જોવા મળશે. તો જો મિત્રો આખી ડુંગરમાળા છે અને તમને ત્યાં જે નાનું દેખાઈ રહ્યું છે એ મારનાથ ભગવાનનું મંદિર છે. આપણે ત્યાં દર્શન કરીને આટલા ઉપર આવેલા છીએ. જો હું તમને બતાવી રહ્યો છું અને સામે જે રસ્તો છે ત્યાંથી આપણે એ આવેલા છીએ. આખો એ ઉપરનો મેપ છે મિત્રો. ઉપરથી કંઈક આવું લોકેશન તમને જોવા મળશે. સરસ મજાની એ પર્વતમાળાઓ, ડુંગરો અને એની વચ્ચે પવનચક્કી. તો આપ જો પ્રકૃતિ પ્રેમી હોય તો ચોક્કસથી આ સ્થળની મુલાકાત આપ લઈ શકો છો મિત્રો. અત્યારે વરસાદ ખૂબ જ વધી ગયો છે મુશળધાર. તો હવે આપણે રિટર્ન થઈએ છીએ અને અહીંયા તમને વરસાદમાં કદાચ ગારો પણ જોવા મળશે એ કેડી ઉપર. તો આપ એકદમ સાચવીને એ સંભાળીને આપ એ રસ્તેથી નીચે આવી શકો છો અને ઉપર જવું હોય તો ત્યાં એ પર્વત ઉપર પણ શાંતિથી આપ ચડી શકો છો મિત્રો. આ રીતનો તમને રસ્તો જોવા મળશે તો આપ શાંતિથી આવી શકો છો. જો આ રીતના આખા એ રસ્તા છે, વચ્ચે પથ્થરો પણ મોટા છે એટલે કદાચ આપ એ પથ્થર ઉપર પગ મૂકી પણ શકો છો અને ગારા જેવું છે તો તેના ઉપર સાચવીને આપ જઈ શકો છો. તો અગાઉ મેં તમને બતાવ્યું એમ હવે આપણે રિટર્ન જઈ રહ્યા છીએ. તો રિટર્નનો આ રસ્તો બંને એક જ છે. આપ બંને એક જ રસ્તાથી એ નીચે આવી શકો છો અને ત્યાં નીચે જઈ શકો છો. ખૂબ જ સરસ મજાનું સ્થળ છે અને અહીંયા જો નીચે એક એ અવેડા જેવું આપણને જોવા મળે છે. ત્યાંના સ્થાનિક લોકો જે છે એ નાહી રહ્યા છે અને કૂદકા મારી રહ્યા છે. એ પોતાની મોજ કરી રહ્યા છે મિત્રો. તો વરસાદના માહોલની આ જ એક મજા આપણને જોવા મળે છે.
ઉપરથી દુમકા એ મારી રહ્યા છે પાણીની અંદર અને મોજ કરી રહ્યા છે. જો આપને તરતા આવડતું હોય તો આપ અહીંયા આવો તો ચોક્કસથી આની પણ મોજ આપ લઈ શકો છો અને આપ એ ત્યાં નાહી પણ શકો છો. સરસ મજાનો મોટો કુંડ છે. જો ઘણા બધા બાળકો મોટેરાઓ એ બધા અંદર કૂદકા મારી રહ્યા છે અને એ નાહી રહ્યા છે. તો આપ એક સ્વિમિંગ પુલ જેવી પણ મજા અહીંયા લઈ શકો છો. મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. મિત્રો, આભાર.